હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા આવી જાય એવા બે પ્રકારના ટેસ્ટી ખીચું, જેમાંથી એક ખીચું આપણે બેસનમાંથી બનાવીશું। આ બેસનનું ખીચું ખાવામાં ઘણું ટેસ્ટી લાગે છે અને એકદમ ઝડપથી બની પણ જાય છે। એકવાર બનાવી ખાશો તો બીજી વાર ચોક્કસ બનાવવાનું મન થશે। અને બીજું ખીચું આપણે ચોખાના લોટમાંથી બનાવીશું, જે એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આપણે બહાર સ્ટોલ પર ખાતા હોઈએ એવું જ તીખું અને ચટપટું બનાવીશું। શિયાળો શરૂ થઈ ગયો છે, એવામાં સવાર કે સાંજના નાસ્તામાં આ બેમાંથી કોઈ પણ ખીચું તમે ઝટપટ બનાવી શકો એવા છે। તો ચલો પહેલા આપણે ચોખાનું ખીચું બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલા આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરી દઈશું। એની અંદર આપણે 3 કપ જેટલું પાણી માપીને એડ કરી દઈશું। તમે કોઈ પણ એક કપ કે પછી વાડકીનું માપ સેટ કરી લો, એનાથી જ માપીને તમારે 3 કપ જેટલું પાણી લેવાનું છે। અહીંયા મેં 250 ml વાળા મેઝરિંગ કપનો યુઝ કરીને 3 કપ પાણી એટલે કે 750 ml એમાં પાણી એડ કર્યું છે। તો પાણીને સરસ આપણે ઉકળવા દેવાનું છે। તો બસ 1 થી 1.5 મિનિટ તમે ગેસ ફાસ્ટ રાખશો એટલે પાણી તમારું આ રીતે ઉકળવાનું શરૂ થઈ જશે। હવે ગેસ ધીમો કરીને 1 ચમચી એમાં જીરું ઉમેરીશું, 2 ટેબલસ્પૂન સફેદ તલ ઉમેરીશું, અડધી ચમચી જેટલો અજમો આપણે હાથથી મસળીને એડ કરવાનો છે। આનાથી જે ખીચું છે પચવામાં પણ હલકું રહેશે અને સ્વાદ તો ખૂબ જ સરસ આવશે। એમ તો ખીચું છે એટલે પચવામાં હલકું જ હોય છે, પણ સ્વાદ માટે પણ અજમો એમાં સ્કીપ નથી કરવાનો। હવે અહીંયા મેં ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં લીધા છે। મિક્સરમાં જ અધકચરાને ક્રશ કરી લીધા છે। એ 2 ટેબલસ્પૂન આપણે એમાં એડ કરીશું। લસણની માત્રા આમાં થોડી વધારે રાખવાની છે અને થોડું જો ખીચું છે એટલે લીલું મરચું પણ વધારે એડ કરશો તો સારું રહેશે। હવે સ્વાદ મુજબ એમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈએ અને 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું। હવે બધી જ વસ્તુને આપણે સરસ આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું અને ઢાંકીને 3 થી 4 મિનિટ આ પાણીને મીડિયમ તાપે આપણે ઉકળવા દેવાનું છે। 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું જે પાણી છે એકદમ સરસ ઉકળી ગયું છે। જે પણ આપણે મસાલા આમાં એડ કર્યા હતા એનો બધો જ ફ્લેવર પાણીમાં આવી ગયો હશે અને ધ્યાન રાખવાનું છે પાણીને આ રીતે ઉકાળવું ખૂબ જરૂરી છે। હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી બેકિંગ સોડા ઉમેરીશું। જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું। આનાથી જે ચોખાનો લોટ છે એ જલ્દી ચડી જશે, કારણ કે આપણે આજે આ ચોખાના લોટને સ્ટીમ પણ નથી કરવાના। તો હવે આપણે એની અંદર ચોખાનો લોટ ઉમેરીશું। તો થોડો લોટ આપણે એક બાજુ ઉમેરતા જવાનું છે અને બીજી બાજુ આ રીતે વિસ્કરથી મિક્સ કરતા જવાનું છે, જેથી લોટમાં બિલકુલ પણ ગાંઠ ના પડે। જૂના જમાનામાં જ્યારે વિસ્કર હતા નહીં ત્યારે વેલણથી આ રીતે મિક્સ કરતા હતા, તો તમે ચાહો તો વેલણથી પણ મિક્સ કરી શકો છો, પણ એકવાર આ રીતે વિસ્કરથી મિક્સ કરીને જોજો, વેલણ કરતાં પણ વધારે સરળ પડશે। તો ટોટલ 3 કપ પાણીમાં 1/4 કપ આપણે લોટ એડ કરવાનો છે, તો 1 કપ તો લોટ આપણે એડ કરી દીધો છે। હવે એની અંદર 1/4 કપ જેટલો લોટ આપણે બીજો એડ કરીશું। ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને મિક્સ કરવાની જે સ્પીડ છે થોડી વધારે રાખીશું, જેથી લોટમાં ગાંઠ ના પડે। અને ખાસ આમાં આદુ, લસણ અને મરચાં તમારે ફ્રેશ વાટીને કે પછી મિક્સરમાં ક્રશ કરીને જ ઉમેરવાના છે। તો આ સ્ટેજ ઉપર આપણે મીઠું થોડું ચાખી લઈશું। ઓછું લાગે તો આ સ્ટેજ પર જ મીઠું એડ કરી દેવાનું છે। તો અહીંયા મીઠું થોડું ઓછું હતું એટલે મેં પણ એડ કર્યું છે। હવે એને બરાબર મિક્સ કરી દઈએ અને ઢાંકીને વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે 10 થી 12 મિનિટ સુધી ધીમા તાપે આ ખીચુંને કૂક કરવાનું છે। જો તમે આ રીતે આ ખીચું બનાવશો તો બિલકુલ બજારમાં મળે છે ખીચું એવો જ એનો સ્વાદ આવશે। વધારે વાસણ પણ ખરાબ નથી થતા, ફક્ત પેન, ચમચો અને વિસ્કર આ 3 જ તમારા વાસણ બગડશે, બીજી કોઈ ઝંઝટ નથી। તો બીજા ગેસ પર મેં લોખંડનો તવો ગરમ કરી લીધો હતો, એની ઉપર હવે આપણે પેન મૂકી દઈશું, જેથી ખીચું આપણું નીચેથી બિલકુલ પણ ચોંટે નહીં। તો 10 થી 12 મિનિટ અહીંયા ધીમા તાપે કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ખીચુંની ઉપર એકદમ સરસ શાઇનિંગ આવી ગઈ છે। વચ્ચે દર 2-3 મિનિટે આપણે આ રીતે એને હલાવતું રહેવાનું છે, જેથી એ ચોંટી ના જાય। એમ તો અહીંયા આપણે નોનસ્ટિક પેન લીધું છે અને લોખંડનો તવા ઉપર મૂકીને કૂક કર્યું હતું, એટલે બિલકુલ પણ એ ચોંટશે નહીં। હવે છેલ્લે એની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું। અહીંયા મેં સિંગ તેલ એટલે કે પીનટ ઓઇલ લીધું છે। આનાથી આ ખીચુંનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે। તો બરાબર આપણે તેલને ખીચુંમાં મિક્સ કરી દઈએ। આપણું ખીચું રેડી થઈ ગયું છે અને કન્સિસ્ટન્સી આ રીતે થોડી લૂઝ જ રાખીશું। તો આ ગરમા ગરમ ખીચુંને હવે આપણે બાઉલમાં સર્વ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ડિસ્પોઝેબલ બાઉલ્સ લીધા છે, જે આપણે લારી ઉપર અને સ્ટોલ પર ખીચું ખાઈને મળે એ જ રીતના બાઉલ મેં લીધા છે। એકવાર આ રેસીપીને ટ્રાય કરીને આ ખીચું તમે ચોક્કસથી ટ્રાય કરજો। ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે વારંવાર બનાવશો। અને અત્યારે આ ગરમ છે એટલે થોડું તમને વધારે લૂઝ દેખાશે, પણ ખાતા ખાતા જેવું થોડું ઠંડુ થશે એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં એ આવી જાય છે। તો ઉપરથી થોડું સિંગ તેલ મેં ફરીથી એડ કરી દીધું છે અને જે અથાણાનો મસાલો આવે છે એ આપણે આ રીતે થોડો સ્પ્રિંકલ કરી દઈશું। છેલ્લે થોડા લીલા ધાણા પણ એડ કરી દઈએ। હવે આપણે બેસનનું ખીચું એટલે કે
બેસનનો ખાટો લોટ કેવી રીતે બનાવવો એ જોઈશું. સૌથી પહેલાં છાશ બનાવી લઈએ. તો એ માટે એક બાઉલમાં આપણે 1 કપ અને ઉપર અડધો કપ એટલે કે 1.5 કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લઈશું. ગ્રામમાં જુઓ તો 300 ગ્રામ જેટલું દહીં છે. હવે આપણે એમાં 2 કપ જેટલું પાણી ઉમેરીશું. 200 ml વાળો મારો આ 1 કપ છે, એવા 2 કપ ભરીને 400 ml આપણે આમાં પાણી ઉમેરવાનું છે. હવે આપણે વિસ્કરથી બરાબર આને ફેંટી લેવાનું છે, જેથી દહીંમાં જે ગાંઠ હોય એ નીકળી જાય અને આપણી છાશ એકદમ સ્મૂધ બને. તો છાશની જે કન્સિસ્ટન્સી છે અહીંયા ચેક કરીને જોઈ લેવાની છે. તો અહીંયા છાશ થોડી વધારે પડતી જ જાડી લાગે છે, તો આપણે એમાં અડધો કપ પાણી બીજું ઉમેરીશું. ટોટલ 500 ml એટલે કે અડધો લીટર જેટલું આપણે પાણી વાપર્યું છે. હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરીશું. 5 ચમચી જેટલો એમાં અજમો ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં સફેદ તલ ઉમેરીશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ. હવે આની અંદર આપણે તાજા વાટેલા આદુ લસણ મરચાં ઉમેરવાના છે, જેમાં મેં 2 તીખા લીલા મરચાં, 7-8 લસણની કળી અને 5 ટુકડો આદુનો લઈને ખાંડીમાં જ અધકચરા વાટી લીધા હતા. તો બરાબર મિક્સ કરીને 1 મિનિટ આ પેસ્ટને આપણે સાંતળી લેવાની છે. ત્યારબાદ તેમાં આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદરને પણ આપણે બરાબર તેલમાં મિક્સ કરી લઈએ. હવે આપણે જે છાશ બનાવી હતી એ છાશ થોડી કરીને આમાં ઉમેરતા જઈશું અને બીજી બાજુ આપણે સ્પેચ્યુલાથી હલાવતા રહેવાનું છે, જેથી છાશ આપણી ફાટી ના જાય. અને ખાસ તમારે છાશ ઉમેર્યા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને સતત 1 મિનિટ સુધી હલાવતા રહેવાનું છે. તો આ છાશને હવે આપણે ઉકળવા દઈશું. છાશ જો બરાબર ઉકળે નહીં અને તમે લોટ ઉમેરી દેશો તો ખાટો લોટ તમારો ચીકણો થઈ જશે. એટલે છાશને ખાસ આપણે ઉકળવા દેવાની છે. આપણી છાશ અહીંયા થોડી ઉકળવાનું આ રીતે શરૂ થઈ જાય પછી આપણે એમાં 1/4 કપ જેટલો ઘઉંનો ગગરો લોટ ઉમેરીશું. લોટ અહીંયા ખાસ ગગરો જ લેવાનો છે, જે આપણે રોટલી બનાવવામાં રોજ યુઝ કરીએ એ બારીક લોટનો ઉપયોગ નથી કરવાનો. તો એકદમ વધારે પડતો પણ ગગરો નહીં, થોડો આ રીતનો ગગરો હોય એવો આપણે લોટ લેવાનો છે. તો 1 કપ લોટ અહીંયા ઉમેરી દીધો છે. 1/4 કપ લોટ આપણે એમાં બીજો ઉમેરી દઈએ અને સતત હલાવતા રહેવાનું છે, જેથી લોટમાં બિલકુલ પણ ગાંઠ ના પડે. તો બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા પણ આ સ્ટેજ ઉપર જ ઉમેરી દેવાના છે અને ફરીથી બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ જ શકો છો લોટ આપણો ફૂલવાનો પણ શરૂ થઈ ગયો છે અને આ રીતનો એકદમ સ્મૂધ લોટ હોવો જોઈએ, સહેજ પણ એમાં ગાંઠ ના રહેવી જોઈએ. તો હવે એને આપણે ઢાંકી દઈએ અને 10 થી 12 મિનિટ આપણે વચ્ચે હલાવતા રહીને એને ચડવા દેવાનો છે. 5 થી 6 મિનિટ થઈ જાય એટલે આપણે ઢાંકણ ખોલીને એકવાર ફરીથી એને હલાવી દઈશું. વચ્ચે દર 2-2 મિનિટે આપણે ઢાંકણ ખોલીને એને હલાવતા રહેવાનું છે, જેથી લોટ તળિયામાં ચોંટી ના જાય. અને ખાસ નોનસ્ટિક પેન હોય એનો જ યુઝ કરવો. તો હજી આપણે 5 થી 6 મિનિટ ધીમા તાપે આ લોટને ચડવા દેવાનો છે. એ પહેલાં એમાં 1 ટેબલસ્પૂન જેટલું આપણે સિંગ તેલ ઉમેરી દઈએ. સિંગ તેલ ઉમેરવાથી લોટનો સ્વાદ પણ સરસ આવશે અને આ ખાટો લોટ આપણો તેલ ઉમેરશું તો બિલકુલ ચીકણો પણ નથી બનતો. તો હવે એને ફરીથી ઢાંકીને 5 થી 6 મિનિટ ચડવા દઈએ. વચ્ચે ધ્યાન રાખીને દર 2-2 મિનિટે એને હલાવતું રહેવાનું છે. 5 થી 6 મિનિટ પછી ફરીથી આપણે ઢાંકણું ખોલીને લોટને હલાવી લઈએ. તો ટોટલ 10 થી 12 મિનિટ થઈ ગઈ છે અને આ ખાટો લોટ આપણો ખાવા માટે તૈયાર છે. તો ગેસ બંધ કરીને હવે એને આપણે સર્વ કરી લઈશું. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનો આપણો આ ખાટો લોટ તૈયાર થયો છે. ના વધારે પડતો ઢીલો છે, ના વધારે પડતો ગાઢો છે અને ઘઉંના લોટમાંથી તૈયાર કર્યો છે, તો એ હિસાબથી આ લોટ હેલ્ધી પણ છે. ફક્ત 10 થી 12 જ મિનિટમાં આ ખાટો લોટ તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખીચું પણ ભૂલાવી દે એટલો ટેસ્ટી આ લોટ છે. હવે આપણે ઉપરથી થોડું એના ઉપર આ રીતે સિંગ તેલ ઉમેરીશું. થોડો આપણે અથાણાનો જે મસાલો આવે, સંભાર મસાલો, એ પણ ઉમેરીશું અને સાથે થોડા આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.